આપણે અહીંયા કસ નળીની અંદર શું નાખીશું આપણે અહીંયા આપણે શું લીધી ખાદ્ય સામગ્રી. હવે ખાદ્ય સામગ્રી એટલે અંદર શું નાખીશું આપણે પાણી. એટલે 2 થી 3 ml શું નાખીશું પાણી. 2 થી 3 ml પાણી. પાણી નાખ્યા પછી એની અંદર આપણે 2 સોલ્યુશન એડ કરવાના છે. કયા? એક કોમન સલ્ફેટ અને પોટેશિયમ સોડા. ચલો પહેલા આપણે 1 થી 2 ટીમ્પા શાના નાખીશું અહીંયા 2 ટીમ્પા કોપર સલ્ફેટ એટલે શું કહેવાય CuSO4. ચલો એના પછી બીજું શું નાખવાનું છે કોસ્ટિક સોડા. 8 થી 10 ટીમ્પા કોસ્ટિક સોડા. કોસ્ટિક સોડા કોને કહેવાશે NaOH. NaOH ને શું કહીશું આપણે અહીંયા કોસ્ટિક સોડા NaOH. આ બધું નાખ્યા પછી કસ નળીને બરોબર શું કરવાની હલાવ્યા પછી એનું શું કરવાનું નિરીક્ષણ કરવાનું અવલોકન કરવાનું. તો આપણને શું જોવા મળશે કસ નળીમાં મળે છે. એથી તમે શું કહી શકો કે ખાદ્ય સામગ્રીમાં કોની હાજરી છે જો જાંબલી રંગ ન થાય તો શું સમજવાની જરૂર છે પહેલા ઓળખી લઈએ આપણે. બરોબર છે. તો આપણે પહેલા જે સૂકી કસનળી લેવાની છે દરેક લીધી છે સૂકી કસનળી. ચલો કસનળી લીધા પછી આપણે જરૂર શાની છે ખાદ્ય સામગ્રી. એમાં કોઈ બી કઠોળ તમે લઈ શકો છો કારણ કે આપણે પરીક્ષણ કરવાનું કોનું છે પ્રોટીન. બરોબર છે. હવે એમાં આપણે જોશે શું પાણી જોશે. તો પાણી બી આપણા જોડે હાજર છે. બીજું શું જોશે અહીંયા CuSO4 અને બીજું શું જોશે અહીંયા કોસ્ટિક સોડા. એટલે આપણા જોડે બધી સામગ્રી તૈયાર છે. હવે આપણે સ્ટાર્ટ કરીશું પ્રયોગ. બરોબર છે. તો સૌપ્રથમ બધા લો. ચલો શું લેશો કસનળીમાં ખાદ્ય સામગ્રી. ચલો લીધી ખાદ્ય સામગ્રી દરેકે લીધી. દરેકે નાખો નાખો જલ્દી. બસ એ તો જતું રહેશે. ચલો હવે દરેક આની અંદર થોડુંક પાણી નાખવાનું છે 2 થી 3 ml જેટલું. લો નાખી દો બધા પાણી તમે આમાંથી નાખી દો અને એને બરોબર હલાવો એટલે એકબીજામાં શું થઈ જાય મિશ્ર થઈ જાય. નાખો અંદર થોડું પાણી અને હલાવો. ચલો નાખાઈ ગયું પાણી બધાનો. થોડા નાખો. ચલો તો આપણે બધા અહીંયા 2 મિનિટ સુધી આનું શું કર્યું નિરીક્ષણ કર્યું. એમને મૂકી રાખ્યું. તો આપણને અહીંયા જાંબલી રંગ જોવા મળે છે. તો દરેક વિદ્યાર્થીઓ જુઓ આ રીતે કે જાંબલી રંગ દેખાય છે કે નહીં. આપણો પ્રયોગ અહીંયા સક્સેસ. બરોબર છે. થોડા પાણી 5 મિનિટ માટે એનું શું રાખવાનું છે મૂકી રાખવાનું છે. પછી અવલોકન કરીએ તો જો હવે ડાર્ક કલર થઈ ગયો જાંબલી. પહેલા થોડો કેવો દેખાતો વાદળી જેવો દેખાતો તો જ્યારે હવે તમને દેખાય છે કેવો રંગ થવા માંડ્યો અહીંયા રંગ થવા માંડ્યો. બરોબર છે. તો હું તમને દરેકને આપીશ છું તમે જાતે પ્રેક્ટિકલ કરો. હવે અહીંયા આવી જાઓ તમે.